ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું બાજરીના લોટમાંથી આપણે અલગ અલગ પ્રકારના વાનગીઓ બનાવીશું, જે ખાવામાં બી મજા આવશે અને ફટાફટ બી બની જશે. તો સૌથી પહેલાં તમે અહીંયા લીલી તુવેરના બાજરીના રોટલા કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં તમારે અહીંયા એક મિક્સર જારનો મોટો બાઉલ હોય એ તમારે લઈ લેવાનું. એની અંદર આપણે લીલી તુવેરના દાણા એડ કરવાના છે. અહીંયા લીલી તુવેરના દાણા તમારા ફ્રેશ અને આ રીતે મોટા હોવા જોઈએ. મેં અહીંયા 300 ગ્રામ જેવા લીલી તુવેરના દાણા લીધા છે. એની અંદર આપણે 6 થી 7 લીલા મરચાંના ટુકડા અને એક મીડિયમ ઇંચનો આદુનો ટુકડો એડ કરી દઈશું. તમને આમાં જો લસણ પસંદ હોય તો તમે અહીંયા 4 થી 5 કળી લસણને બી એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે પાણી વગર પીસવાનું છે અને અહીંયા મિક્સરને આપણે ચાલુ બંધ કરીને પીસવાનું રહેશે. એક સરખું તમારે અહીંયા પીસવાનું નથી, એક ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે તમારું અધકચરું પીસીને રેડી થવું જોઈએ. અહીંયા પાણીનો ઉપયોગ તમારે જરા બી પીસવામાં નથી કરવાનો, એક ખાસ ધ્યાન રાખવાનું છે. અને અધકચરો પીસીને રેડી કરી લેવાનું રહેશે. આ રીતે બધું જ પીસાઈ જાય પછી તમારે આને શેકવાનું છે. તો એની માટે તમારે ગેસ ચાલુ કરીને કોઈ બી જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની. એની અંદર આપણે 1 થી 1.5 ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ એડ થઈ જાય પછી તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીને તતડવા દઈશું. અને પછી 4 થી 5 મીઠાના લીમડાના પાન, 1 ચમચી જેવા સફેદ તલ એડ કરીને આપણે થોડું સોટે કરી લઈશું. પછી જે આપણે લીલી તુવેરને પીસીને રાખ્યું છે એ બધું તમારે એડ કરી દેવાનું અને સ્લો ગેસ ઉપર તમારે આને શેકવાનું છે. અહીંયા ગેસની ફ્લેમ તમારે સ્લો જ રાખવાની. જો ફાસ્ટ રાખશો તો આ બળી જશે. આ રીતે તમારે શેકવાનું રહેશે. અહીંયા જે આપણે લીલી તુવેરનું જે મસાલો બનાવવાનો છે એ તમારે થોડો ડ્રાય રાખવાનો છે, જેથી એ વણતી વખતે ફાટી ન જાય. પછી આની અંદર અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર, અડધી ચમચી જેવી ખાંડ, અડધી ચમચી જેવું ધાણાજીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે લાલ મરચુંનો પાવડરનો ઉપયોગ નથી કર્યો, ના અહીં હળદરનો પાવડર ઉપયોગ કરવાનો છે. અહીંયા આ રીતે તમારે લીલી તુવેરના આપણે લીલા જ પરોઠા લાગવા જોઈએ એટલે આ રીતે તમારે એડ કરવાનું. પછી આની અંદર આપણે ફ્રેશ કોથમીર એડ કરવાની, અડધું લીંબુનો રસ એડ કરી દેવાનો અને મિક્સ કરી દેવાનું. આ રીતે સરસ રીતે એકદમ ડ્રાય જેવું તમને થવા લાગે ત્યારે તમારે આ સ્ટેજ પર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ મસાલાને આપણે એક થાળીમાં કાઢી લઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર આને ઠંડુ થવા દેવાનું છે. અહીંયા મસાલો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે બાજરીના લોટમાંથી બનાવવાનું છે, તો આપણે લોટ બાંધીને રેડી કરી લઈએ. અહીંયા મેં 2 કપ જેવો બાજરીનો લોટ લીધેલો છે. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આપણે મિક્સ કરી લેવાનું અને થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધીને રેડી કરવાનો છે. અહીંયા તમારે થોડું પાણી એડ કરીને જ બાજરીનો લોટ બાંધવાનો રહેશે. એ ખાસ ધ્યાન રાખવાનું છે. જો બહુ એડ કરશો તો આ ઢીલું ન થવું જોઈએ. આપણે નોર્મલ રોટલા બનાવતા હોઈએ છીએ તો લોટ થોડોક ઢીલો રાખતા હોઈએ છીએ, પણ અહીંયા તમારે બહુ ઢીલો નહીં અને બહુ કાઠો નહીં એવો બાજરીનો લોટ બાંધીને તમારે રેડી કરવાનું છે. હવે પાછું થોડું પાણી એડ કરીને આને 2 થી 3 મિનિટ સુધી આપણે આ રીતે મસળવાનું છે, જેથી આપણે જે બાજરીનો રોટલો છે એ સરસ એવો સોફ્ટ બનશે. આ રીતે બધો જ તમારો લોટ મસળીને રેડી થઈ જાય અને એકદમ જ સરસ એવું ડોના ફોર્મમાં આવી જાય પછી તમારે આ બાજરીના લોટને રવા નથી દેવાનો. જો તમે રવા દેશો તો એ ઢીલો બની જશે. આ રીતે ડોના ફોર્મમાં આવી જાય પછી તમારે મીડિયમ સાઇઝનો લુવો લેવાનો અને આ રીતે એકદમ જ ક્રેક ના રહે લુવા ઉપર એવું તમારે બોલ્સ બનાવીને રેડી કરવાનું. પછી આ રીતે ધીરે ધીરે વાટકીનો શેપ તમારે આપીને રેડી કરી લેવાનું છે. અહીંયા વચ્ચેથી જાડું અને આજુબાજુ કિનારીમાં રહે એ રીતે તમારે વાટકીનો શેપ આપવાનો. હવે આની અંદર આપણે જે લીલી તુવેરનો આપણે મસાલો બનાવીને રાખ્યો છે એ રૂમ ટેમ્પરેચર ઉપર એકદમ જ ઠંડો થઈ ગયો છે અને એમાંથી આપણે 1 થી 2 ચમચી જેવો મસાલો લઈને આ રીતે બાજરીના લોટની વચ્ચે તમારે મૂકી દેવાનું છે. આ રીતે દબાઈને તમારે મૂકવાનો અને હવે આપણે આને ગોળ ફરાવીને અને આ રીતે થોડું પ્રેસ કરીને તમારે દબાવતા જવાનું અને સીલ કરી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો એકદમ હળવે હાથે કરવાનું, કારણ કે આ બાજરીનો લોટલો છે, ફાટવો ન જોઈએ. અને આ રીતે તમારે બોલ્સ વાળીને રેડી કરી લેવાનું. હવે આ એક પાટલા ઉપર તમારે આ રીતે
થોડો કોરો બાજરીનો લોટને સ્પ્રિંકલ કરવાનો અને આ રીતે તમારે હાથની મદદથી થેપીને રેડી કરી લેવાનું છે. અહીંયા જો તમારો લોટ સરસ એવો બાજરીનો મસળેલો હશે તો અહીંયા તમારો આ રોટલો ફાટશે બી નહીં અને એકદમ જ સરસ બનશે. અહીંયા બહુ મોટો નહીં અને બહુ નાનો નહીં એવો તમારે બનાવીને રેડી કરવાનો છે. તો આ રીતે તમારું ભરેલો લીલી તુવેરનો બાજરીનો રોટલો જો રેડી થઈ જાય પછી આને શેકવાની પ્રોસેસ પર લઈ લેવાની. તવી ગરમ થાય એટલે તમારે મૂકવાનું. 2 મિનિટ જેવું થાય પછી તમારે આને ફરાવવાનું રહેશે. આ રીતે 2 મિનિટ પછી ફરાવાઈ જાય પછી બીજી સાઈડ બી 2 મિનિટ જેવું થાય ત્યારે તમારે ફરાવી લેવાનું. ને હવે આપણે ઉપરથી થોડું આ રીતે ચોખ્ખું ઘી લગાવીશું. તમે તેલ બી ઉપયોગ કરી શકો છો કાં તો પછી બટરનો બી ઉપયોગ કરી શકો છો. હવે તાવેતાની મદદથી બંને બાજુ સરસ ગોલ્ડન રંગનું શેકાઈ જાય અને થોડા ક્રિસ્પી ઉપરનું પડ થાય એટલું તમારે સ્લો ગેસ ઉપર આને શેકવાનું રહેશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો ફૂલ્યો બી છે અને આપણો આ બાજરીનો રોટલો ભરેલો એકદમ જ ફાટ્યો બી નથી અને એકદમ પરફેક્ટ બનીને રેડી થયો છે. હવે આપણો આ સરસ એવો શેકાઈ ગયો છે. આ રીતે ગોલ્ડન રંગનું થઈ જાય એટલું તમારે શેકવાનું રહેશે. હવે આને પ્લેટમાં લઈ લઈશું ને આવી જ રીતે આપણે બધા જ બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણું લીલી તુવેરમાંથી બાજરીનો રોટલો સર્વ કરીને રેડી છે અને હું તમને અહીંયા હવે કાપીને બતાવું કે અંદરથી કેવું બન્યું છે. તમે જોઈ શકો છો કે આપણે અંદરથી જે ભરેલો બાજરીનો રોટલો બનાવ્યો છે સરસ એવું લીલી તુવેરનું જે આપણું સ્ટફિંગ છે એ બધી બાજુ સ્પ્રેડ થઈ ગયું છે અને અહીંયા આ જે સ્ટફિંગ છે એકદમ પરફેક્ટ સેટ થઈ ગયું છે રોટલા સાથે. અને તો તમે આ રીતે લીલી તુવેરનો ભરેલો બાજરીનો રોટલો જરૂરથી બનાવજો. પેટ ભરીને ખવાય અને એકદમ જ ટેસ્ટમાં લાગે, એકદમ હેલ્ધી વેજીટેબલથી ભરપૂર એવું આપણે અહીંયા બાજરીના લોટના પુડલા બનાવીશું. તો એની માટે આપણે એક વાસણમાં પહેલાં બાજરીનો લોટ લેવાનો છે. અહીંયા મેં 1 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે જેને આ રીતે ચારીને ઉપયોગમાં લેવાનો અને એકદમ તાજો હોય એવો લેવાનો, કડુચુવાળો નહીં લેવાનો. પછી એની સાથે અડધી વાટકી જેટલો આપણે અહીંયા ઘઉંનો લોટ લેવાનો છે. જે આપણે રોટલી કરીએ છીએ એ ઝીણો લોટ તમારે અહીંયા લેવાનો રહેશે. અહીંયા તમે જેટલા વ્યક્તિઓ માટે બનાવતા હોય એ પ્રમાણે તમારે અહીંયા લોટ લેવાનો રહેશે. ફક્ત આપણે આ જ 2 લોટનો ઉપયોગ કરીને આપણે અહીંયા પુડલા બનાવીશું. પછી આમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે એક થીક બેટર બનાવીને રેડી કરવાનું છે. બેટરમાં લોટના ગઠ્ઠા ન રહે એ રીતે તમારે અહીંયા બેટર બનાવીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કે જરા બી બાજરીના લોટના કે ઘઉંના લોટનો જરા બી ગઠ્ઠા ન રહે એ રીતનું આપણે અહીંયા આ રીતે થીક બેટર બનાવીને રેડી કરવાનું છે. આ રીતે બેટર બની જાય પછી તમારે આને થોડીવાર માટે રેસ્ટ આપવાનો છે. એટલે કે 5 મિનિટ જેવું આપણે ઢાંકીને રેસ્ટ આપીશું. 5 મિનિટ આને આપણે રેસ્ટ આપ્યા પછી ખોલીને જોશું તો તમે જોઈ શકો છો કે બેટર સરસ રીતે સેટ થઈ ગયું છે. ઉપર તમને બબલ્સ થતા હશે એવું તમને દેખાશે અને બેટર પહેલાં કરતાં થોડુંક જાડું થઈ ગયેલું તમને લાગશે. પછી આવી રીતે એક વખત આપણે આને હલાવી લેવાનું અને એક રસ જેવું કરી દેવાનું. આ રીતે બેટર રેડી થઈ જાય પછી આની અંદર આપણે બધા વેજીટેબલ એડ કરવાના છે. તો અહીંયા મેં કાંદા ઝીણા સમારેલા, ટમેટા ઝીણા સમારેલા અને કોથમીર લીધેલી છે. સાથે અહીંયા લસણ અને મરચાં અને આદુને આ રીતે અધકચરું વાટીને એડ કરવાનું છે. અહીંયા લસણ અને મરચાં થોડાક આગળ પડતા લેવાનું રહેશે કારણ કે આ બાજરીના લોટના આપણે બનાવીએ છીએ એટલે થોડાક મસાલા અને વેજીટેબલ તમારે આગળ પડતા એડ કરવાના. પછી આ રીતે ઝીણા સમારેલા કાંદા અને ક્રશ કરેલા આપણે ટમેટાં એડ કરી દેવાના છે અને સાથે જ અહીંયા આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું. તમને બીજા વેજીટેબલ એડ કરવા હોય તો તમે કરી શકો છો. પછી આમાં આપણે થોડુંક મારી પાસે આ રીતે લીલું લસણ પડ્યું હતું તો લીલા લસણના પાન અને લીલું લસણને આ રીતે અધકચરું કાપીને આપણે આમાં એડ કરી દેવાનું છે. કાપીને જ એડ કરવાનું, બહુ પેસ્ટ અહીંયા તમારે બનાવીને એડ નથી કરવાનું. જો પેસ્ટ બનાવશો તો તમને પુડલા ખાવાની મજા નહીં આવે. આ રીતે લસણ અને મરચાંને થોડું ક્રશ કરીને જ એડ કરવાનું.
પછી બધું એડ થઈ જાય પછી એક વખત તમારે આ રીતે મિક્સ કરી દેવાનું. બરાબર વેજીટેબલ બેટરની સાથે તમારે મિક્સ કરી લેવાનું રહેશે. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર હવે આપણે મસાલા કરવાના છે. તો મસાલા કરવા માટે અહીંયા મેં અડધીથી 1 ચમચી જેટલા આપણે અહીંયા લાલ મરચું પાવડર લેવાનું છે. આપણે લસણ અને મરચાંનો વધારે ઉપયોગ કરેલો છે એટલે મરચું અહીંયા થોડુંક ઓછું એડ કર્યું છે. 5 ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. અહીંયા શેકેલું જીરું લેવાનું. અડધી ચમચી જેવું ગરમ મસાલો અને 5 ચમચી જેટલો અહીંયા આપણે અજમો લેવાનો છે. અજમાને તમારે આ રીતે હાથમાં હથેળીમાં લેવાનું અને હાથેથી થોડું ક્રશ કરીને તમારે એડ કરવાનું છે. અહીંયા વાટીને કે પીસીને એડ નથી કરવાનું. અજમો એડ કરવાથી ઘણા લોકોને બાજરીનો લોટનું ગેસ થાય તો એ ન થાય એની માટે અહીંયા અજમો એડ કરવામાં આવે છે. 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેવી સાકર એડ કરીશું. સાકર અહીંયા એટલા માટે એડ કરી છે કે જે આપણે પુડલા બનાવીશું એનો કલર બહુ જ સરસ આવશે. અહીંયા ગળપણ નહીં થાય એટલે અડધીથી 1 ચમચી જેવી જ એડ કરવાની, વધારે એડ કરવાની નહીં. અને પછી અહીંયા આપણે 5 ચમચી જેવી હિંગ એડ કરી દઈશું. તમને જો ખાટા પુડલા ગમતા હોય તો તમે અહીંયા દહીંનો ઉપયોગ બી કરી શકો છો. હવે બધા મસાલા એડ થઈ જાય પછી તમારે આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું. મસાલાના ગઠ્ઠા ન રહે એ રીતે મિક્સ કરવાનું. મિક્સ થઈ જાય પછી આપણે ફરીથી ઢાંકી દઈશું અને બીજી 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું જેથી બેટરની અંદર મસાલાનો ફ્લેવર આવી જાય. 5-1 મિનિટ જેવું થઈ જશે પછી તમે ખોલીને જોશો તો બેટર આ રીતે મસાલા સાથે સેટ થઈ ગયેલું લાગશે તમને. મસાલા અહીંયા સરસ રીતે મિક્સ થઈ જાય પછી એક વખત હલાવી દેવાનું. તમે હલાવશો ત્યારે તમને આ થોડુંક તમને પતલું થયેલું બેટર લાગશે કારણ કે આપણે વેજીટેબલ એડ કર્યા હતા એટલે એનું બી પાણી છૂટે. એટલે આટલી કન્સિસ્ટન્સી તમારે સરખી રાખવાની રહેશે. તમને એમ લાગે કે મારું બેટર થોડુંક વધારે પતલું થઈ ગયું છે તો થોડુંક તમે બાજરીનો લોટ અથવા ઘઉંનો લોટ ઉપયોગમાં લઈ શકો છો. હવે આની અંદર આપણે 1 ચમચી જેવા સફેદ તલ એડ કરીશું. તલ ઓપ્શનલમાં છે. જો એડ કરશો તો પુડલા દેખાવમાં બહુ સરસ લાગશે અને તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આ બેટરને બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું અને બેટર રેડી થઈ જાય પછી આપણે પુડલા બનાવવાનું શરૂ કરીએ. તો પુડલા બનાવવા માટે ગેસ પર આપણે એક તવી મૂકી દેવાની, નોનસ્ટિક તવી લેવાની. પછી એ ગરમ થાય પછી એના ઉપર ભીનું કપડું ફરાવી લેવાનું અને પછી 1 થી 1.5 ચમચા જેટલું આપણે બેટર લેવાનું અને આ રીતે વચ્ચે એડ કરવાનું. પછી ધીરેથી આને પસરાવી લેવાનું છે જેમ ઢોસા આપણે કરીએ છીએ એ રીતે. પણ અહીંયા બહુ પતલું તમારે બેટરને પસરાવવાનું નથી. થોડા જાડા જ બનાવવાના રહેશે કારણ કે બાજરીનો લોટ ચીકણો હોય છે. પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આને કૂક થવા દઈશું. આજુબાજુમાં તેલ, બટર અથવા તો ઘી એડ કરીશું. હવે આને આપણે તરત જ ફરાવવાનું નથી. 1 થી 2 મિનિટનો આપણે રેસ્ટ આપીશું. થોડી વારમાં એટલે કે 2 મિનિટ જેવું થશે પછી તમે જોશો તો ઉપરથી તમને પૂરું ડ્રાય થયેલું તમને લાગશે. આ રીતે પૂરું ઉપરથી ડ્રાય થઈ જાય પછી જ તમારે આને પલટાવવાનું છે. તો પહેલાં તાવેતાની મદદથી આજુ અને બાજુમાં સરસ રીતે ઉખાડી લેવાનું. પછી ધીરેથી વચ્ચેથી તમારે આવી રીતે લેવાનું રહેશે અને આને ફ્લિપ કરવાનું રહેશે. પાછળથી એકદમ કૂક થઈ જાય પછી જ તમારે આને ફરાવવાનું છે અને તમે જોઈ શકો છો કે એકદમ ગોલ્ડન રંગ સરસ આવી ગયો છે. આ રીતે પલટાવ્યા પછી બીજી બાજુ બી 2 મિનિટ જેવું થવા દેવાનું. 2 મિનિટ જેવું થશે પછી આને ફરીથી પલટાવીશું તો તમે જોઈ શકો છો કે બીજી બાજુ બી સરસ એવું શેકાઈ ગયું છે. આવી રીતે આજુબાજુમાં બંને સાઈડ સરસ રીતે શેકાઈ જાય પછી તમારે આને એક પ્લેટમાં હવે આપણે લઈ લઈશું અને આવી જ રીતે આપણે બધા જ બાજરીના પુડલા બનાવીને આપણે રેડી કરી લઈશું. તો આવી જ રીતે અહીંયા મેં બધા જ બાજરીના પુડલા બનાવીને રેડી કરી લીધેલા છે. આ એટલા સોફ્ટ અને ટેસ્ટી બને છે. આની સાથે મેં લસણની ચટણી સર્વ કરી છે. તમારી પાસે જો ના હોય તો દહીંની સાથે, ચાની સાથે કે પછી
તમને જેની સાથે ભાવે તમે એની સાથે ખાઈ શકો છો. અને આ એટલા સોફ્ટ બન્યા છે તમે જોઈ શકો છો. બાજરીનો લોટ અહીંયા ચીકણો હોવાથી આપણે એને બાઇન્ડિંગ આપવા માટે મેં અહીંયા ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા બાજરીના લોટના પુડલા એકદમ સરસ એવા તમારા અહીંયા બનીને રેડી થશે. અને આ લસણની ચટણી સાથે તો બહુ જ સરસ લાગે છે. આજે જ તમે આ પુડલા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. બહુ જ સરસ બને છે. બીજા દિવસે બી આ પુડલા એટલા સોફ્ટ જ રહે છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. હવે બીજી રેસીપી છે, અહીંયા આપણે બાજરીના રોટલા પરફેક્ટ કેવી રીતે બનાવીશું તે હવે જોઈ લઈએ. હવે આપણે બાજરીનો લોટલા બનાવીને રેડી કરીશું. તો અહીંયા મેં 2 વાટકી જેવું બાજરીનો લોટ લીધેલો છે. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને મીઠું એડ કર્યા પછી આપણે સરખી રીતે મીઠા અને લોટમાં આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આ રીતે લોટ થોડોક આપણે સાઈડમાં લઈ લઈશું. અને અહીંયા જેટલા વ્યક્તિઓ માટે તમારે રોટલા બનાવવાના હોય એટલા વ્યક્તિઓ માટે તમારે આ રીતે થોડો લોટ લેવાનો રહેશે. અને એની અંદર આપણે થોડું પાણી એડ કરીને આપણે એક બોલ્સ જેવો બનાવીને રેડી કરવાનું છે. હું અહીંયા આ રીતે એક રોટલો થીપીને રેડી કરું છું. પણ જો તમારે એકસાથે બાજરીનો રોટલા વણીને રાખવું હોય તો પણ આ રીતે લોટ આપણે બાંધીને રાખીએ છીએ એ રીતે તમે બી કરી શકો છો. તો આ રીતે તમારું એક ગુલ્લા જેટલું બની જાય પછી ફરીથી હાથમાં આ રીતે તમારે થોડુંક પાણી લેવાનું, એ લોટ પર આપણે રાખવાનું અને હાથની હથેળીની મદદથી તમારે 3 થી 4 મિનિટ જેવું આને મસળવાનું રહેશે. જેટલું તમે આ બાજરીના લોટને મસળશો એટલો લોટ આ સરસ એવો ચીકણો બનશે અને તમારા અહીંયા જે રોટલા છે એ એકદમ જ સરસ એવા બનીને રેડી થશે. તો આ રીતે તમારે મસળતું જવાનું. પાણીનો ઉપયોગ લાગે તો જ પાણી તમારે એડ કરવાનું. આ રીતે મસળાઈ જાય પછી આ રીતે બોલ્સ વાળવાનો, એમાંથી વધારાનો લોટ હોય એ તમે આ રીતે કાઢી દેવાનો રહેશે. અને ફરીથી આપણે બોલ્સ બનાવીને રેડી કરી લેવાનું. તમે જોઈ શકો છો કે ગુલ્લામાં જરા બી આપણા ક્રેક નથી પડતા. હવે આ રીતે પાટલા ઉપર થોડો કોરો આપણે બાજરીનો લોટ લઈ લઈશું. અને એને ઉપર આપણે જે બાજરીનો બોલ્સ બનાવીને રેડી રાખેલો છે એને આ રીતે થોડોક ઉપર કોરો બાજરીનો લોટ છાંટીશું અને હાથની મદદથી આ રીતે થીપીને રેડી કરીશું. ફરીથી થોડોક આપણે કોરો લોટ સ્પ્રિંકલ કરીશું અને જે આપણે હાથની હથેળી છે એને વચ્ચે થોડું પ્રેસ કરીશું અને આંગળીઓની મદદથી દબાવતા જઈને એટલે કે થીપીને આપણે આ રીતે રોટલો વણીને રેડી કરીશું. બધી જ કિનારી તમારી એક સરખી હોવી જોઈએ. આજુબાજુ કિનારી પતલી અને વચ્ચેથી મીડિયમ જાડી હોય એ રીતે રોટલો બનાવવાનો છે. તમારે જે સાઇઝમાં બનાવવો હોય તમે એ સાઇઝમાં બનાવી શકો છો. હવે શેકવા માટે અહીંયા આપણે માટીની આ રીતે તવી લઈ લઈશું. એને ગરમ થઈ જાય પછી તમારે આ રીતે રોટલો તમારે ધીરેથી મૂકી દેવાનો છે. રોટલો હંમેશા ધીરેથી મૂકવાનો. જો ઉપરથી મૂકશો તો રોટલો ની અંદર જે ઓલા બોલ્સ પડે છે એ બનશે એટલે તમારો રોટલો સારો એવો નહીં બને. પછી ઉપરથી આ રીતે થોડું પાણી સ્પ્રેડ કરી દેવાનું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને રોટલો શેકવાનો રહેશે. 2 મિનિટ જેવું થાય એટલે રોટલાને તમારે આ રીતે ફરાવી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ એવો આપણો એક સાઈડ શેકાઈ ગયો છે. હવે બીજી બાજુ બી 2 થી 3 મિનિટ જેવું થાય ત્યારે તમારે આને શેકવાનું રહેશે. હવે અહીંયા 3 મિનિટ જેવું થઈ ગયું છે તો ધીરેથી આપણે આને પાછળથી ચેક કરી લેવાનું. આ રીતે જો આ રીતે તમારો રોટલો શેકાય પછી તમારે જો માટીની તવી ઉપર ડાયરેક્ટ તમારે ફૂલાવી હોય તો ફૂલાવી શકો છો. પણ અહીંયા હું ચીપિયાની મદદથી ડાયરેક્ટ ગેસની ઉપર ફ્લેમ ઉપર જ હું આને રોટલાને શેકું છું. તો આ રીતે તમે ચીપિયાની મદદથી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને બધી બાજુથી સરસ એવો રોટલો શેકાય એ રીતે તમારે ફરાવતા જવાનું અને રોટલાને શેકતા જવાનું છે. પણ અહીંયા એટલું ખાસ ધ્યાન રાખવાનું કે રોટલો બધી બાજુ સરસ એવો શેકાવો જોઈએ. આ રીતે રોટલો તમારો બધી બાજુ સરસ શેકાઈ જાય પછી ફરીથી રોટલાને આ રીતે માટીની તવી ઉપર લઈ લેવાની. ઉપરથી રોટલા ઉપર થોડુંક આપણે ચોખ્ખું ઘી સ્પ્રેડ કરીશું. તમને જો રોટલા ઉપર ઘી પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે આપણે બાજરીનો રોટલો બનીને રેડી થઈ જાય પછી આને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણે બાજરીનો રોટલો સર્વ કરીને રેડી છે. અહીંયા આ રીતે
તમે જરૂરથી ટ્રાય કરજો. બાજરીનો રોટલો જો ન બનાવતા હોય તો તમે જરૂરથી બનાવજો. એ ખાવાની બી મજા આવે છે અને ફટાફટ બી બનીને રેડી થાય છે. તો આ રીતે શિયાળામાં જરૂરથી તમે ટ્રાય કરજો. હવે આપણે બનાવીશું ભરેલો બાજરીનો રોટલો. ચલો હવે આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા ભરેલા બાજરાનો રોટલો બનાવવા માટે તમારે પહેલાં સ્ટફિંગ રેડી કરવાનું છે. તો એની માટે તમારે અહીંયા કોઈ બી એક કઢાઈ લઈ લેવાની. ગેસની ફ્લેમ સ્લો રાખીને તમારે અહીંયા 1 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલનો ઉપયોગ અહીંયા તમારે બહુ નથી કરવાનો. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે 1 ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી 2 ચમચી જેટલું આપણે આદુ, મરચાં અને લસણને આપણે એડ કરી દેવાનું છે ટુકડા કરીને. તમારે અહીંયા પેસ્ટનો ઉપયોગ બહુ નથી કરવાનો. અડધી ચમચી જેવું આપણે હળદર પાવડર, 1 ચમચી જેવું લાલ મરચું પાવડર, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર નાખીને સાતળી લેવાનું છે. અહીંયા અડધી મિનિટ જેવું સતળાઈ જાય પછી તમારે આની અંદર 2 થી 3 ચમચી જેટલા લીલા કાંદા અથવા તો સફેદ કાંદા આપણે આમાં ઝીણા સમારીને એડ કરવાના છે. તમે અહીંયા જે બી કાંદા ખાતા હોય તમે અહીંયા લઈ શકો છો અને એને બી આપણે 1 થી અડધી મિનિટ જેવું આપણે સાતળી લેવાનું છે. તમે અહીંયા કાંદા લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા કાંદા સતળાઈ જાય પછી આપણે 1 વાટકા જેટલી અહીંયા મેથી લઈ લેવાની છે, જેને આવી રીતે તમારે ઝીણી સમારીને રેડી કરી લેવાની. અહીંયા મેથીને તમારે પહેલાં કટ કરીને પછી ધોઈને કોરી કરી લેવાની. પછી જ તમારે આની અંદર એડ કરવાની. મેથીને બી આપણે 2 મિનિટ જેવું આવી રીતે હલાવતા જશું અને સાતળી લઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. મીઠું અહીંયા શરૂઆતમાં તમારે ઓછું નાખવાનું, એક ખાસ ધ્યાન રાખવાનું છે. મીઠું નાખાઈ જાય પછી અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો નાખીને આપણે ફરીથી એને મિક્સ કરી લઈશું. અહીંયા તમારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. મીઠું નાખ્યું છે એટલે આપણે આમાંથી મેથીની ભાજીમાંથી પાણી છૂટશે એટલે સરસ રીતે કૂક થઈ જશે. પછી અહીંયા આપણે આવી રીતે અડધું બટેટું લેવાનું છે, જેને બાફીને રેડી કરીને ને આવી રીતે હાથેથી મેશ કરીને આમાં એડ કરવાનું છે. અહીંયા બટેટું તમે ઓપ્શનમાં છે, જો નાખવું હોય તો તમે નાખી શકો છો. પણ બટેટું નાખવાથી જ્યારે બાજરીના લોટમાં તમે સ્ટફિંગ ભરશો ત્યારે એનું બાઇન્ડિંગ બહુ જ સરસ આવે છે, એટલે એને સ્વાદમાં બી બહુ સરસ લાગે છે. એટલે અડધુંથી ઓછું જ આપણે એડ કરવાનું છે, આખું એડ નથી કરવાનું. જેટલું તમારું સ્ટફિંગ હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું. પછી એને આ રીતે હલાવતા જવાનું અને મેશ કરતા જવાનું. પછી આપણે થોડી કોથમીર ફ્રેશ એડ કરી દઈશું, એને બી મિક્સ કરી લઈશું. આ રીતે બધું સરસ મિક્સ થઈ જાય અને 2 મિનિટ જેવું આપણે આને કૂક થવા દેવાનું છે. પછી અહીંયા આની અંદર આપણે 1 ચમચી જેવી ખાંડ એડ કરવાની છે. તમે જો અહીંયા ખાંડ ન ખાતા હોય અને જો ખાતા હોય તો તમારે ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. પછી આને અંદર આપણે ખટાશ માટે અહીંયા મેં અડધી ચમચી જેવું આપણે આમચૂર પાવડર ઉપયોગમાં લેવાનો છે. લીંબુનો રસનો ઉપયોગ નથી લેવાનો, કારણ કે ઘણી વખત લીંબુના રસથી સ્ટફિંગ ઢીલું થતું હોય છે. તો આપણે અહીંયા આમચૂર પાવડર એડ કરીશું અને એને બી આવી રીતે મેશ કરતું જવાનું અને બધી જ વસ્તુને મિક્સ કરતું જવાનું. આવી રીતે મસાલો રેડી થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેશું. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે બાજરીના લોટને બી સેટ કરી લેવાનું સાઈડમાં. આવી રીતે તમારું સ્ટફિંગ બધું ઠંડુ થઈ જાય પછી એક વાસણમાં લઈ લેવાનું. પછી આવી રીતે બાજરાનો એક ગુલ્લો લઈ લઈશું, જેને રીતે આવી રીતે આપણે ગોળ વાળી દેવાનું છે. મેં પહેલાંથી સેટ કરીને રાખેલું છે. પછી આવી રીતે થોડું ગુલ્લાને તમારે પોળું કરતું જવાનું અને એક વાટકીના શેપમાં તમારે આ ગુલ્લાને બનાવી લેવાનું છે. આ રીતે વાટકીનો શેપ બની જાય પછી જે આપણે સ્ટફિંગ ઠંડુ કરીને રાખ્યું છે એમાંથી 1 થી 2 ચમચી જેટલું આપણે સ્ટફિંગ લઈને આની અંદર એડ કરવાનું છે. પછી જે આપણે અંગૂઠો અને પહેલી આંગળીની વચમાં જે શેપ પડે છે એ આ રીતે તમારે ગુલ્લું રાખવાનું અને ઉપરની સાઈડ તમારે દબાવતું જવાનું અને સ્ટફિંગ તમારે અંદર દબાવતું જવાનું. તમે જોઈ શકો છો આ રીતે ઉપર દબાવીને તમારે સીલ કરતું જવાનું છે. આ રીતે બરાબર પ્રોપર તમારું બધી જ રીતે સીલ થઈ જવું જોઈએ, જરા બી ખુલ્લું ના રહેવું જોઈએ. અને આવી રીતે તમારે છેલ્લે ગોલ વાળી દેવાનો. આ રીતે બધું જ વળાઈ જાય પછી તમારે આના ઉપર કોરો બાજરીનો લોટ લેવાનો અને ઉપર ફરીથી કોરો બાજરીનો લોટ આપણે એડ કરીને આને થપથપાવીને જેમ આપણે બાજરીના રોટલા બનાવતા હોઈએ છીએ એ રીતે આપણે હલકા હાથે તમારે થપથપાવીને અને બધી બાજુ સરસ રીતે એક સરખું રોટલો બનાવીને રેડી કરી લેવાનો છે. તમારે સ્ટફિંગ જરા બી બહાર ન આવે અને ફાટે નહીં એ રીતે તમારે આ રોટલો બનાવીને રેડી કરવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે રોટલો વણાઈ જાય
પછી તમારે આટલી થિકનેસ રાખવાની રહેશે, બહુ જાડો નહીં અને બહુ પતલો નહીં, એ રીતે તમારું રાખીને રેડી કરવાનું છે. હવે આને આપણે શેકવાનું છે, તો એની માટે આપણે સાઈડમાં પહેલાંથી તવીને ગરમ કરવા મૂકી દેવાની. તવી અહીંયા ગરમ થાય એટલે ધીરેથી જે આપણે ભરેલો બાજરીનો રોટલો બનાવીને રેડી કર્યો છે એને ધીરેથી આપણે આવી રીતે તવી ઉપર મૂકી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. સ્લો ગેસ ઉપર એક સાઈડથી અડધું કૂક થાય એટલું આપણે શેકવા દેવાનું છે. અહીંયા શેકવામાં તમારે ઉતાવળ નહીં કરવાની. 2 થી 3 મિનિટ જેવું થાય એટલે ધીરેથી આપણે તવેતાની મદદથી રોટલાને આપણે ધીરેથી ફ્લિપ કરી દઈશું. આવી રીતે તમે જોઈ શકો છો રોટલો આપણો અધકચરો એક સાઈડથી શેકાઈ ગયો છે. બીજી બાજુથી બી સરસ રીતે શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો રાખીને કૂક કરવાનું છે. 3 થી 4 મિનિટ જેવું થશે એટલે આપણે ફરાવી દેવાનું. તમે જોઈ શકો છો બીજી બાજુ સરસ રીતે એકદમ જ પરફેક્ટ આપણું કૂક થઈ ગયું છે. હવે આપણે આને જે આપણે તાવેતો છે એના મદદથી તમારે બધી બાજુથી રોટલાને સરખી રીતે હલકા હાથે કિનારીથી કિનારી અને તમારે આવી રીતે દબાવતું જવાનું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તમારે શેકવાનું રહેશે. બધી બાજુથી સરસ રીતે તમારે શેકવાનું. એક બાજુ શેકાઈ જાય પછી પાછું ફ્લિપ કરવાનું અને એને બી બીજી બાજુ બી ચમચાની મદદથી તમારે આવી રીતે દબાવતું જવાનું અને શેકવાનું છે. ફરીથી તમારે આવી જ રીતે તમારે બંને બાજુથી ફરાવતા જવાનું અને કરતું જવાનું. પછી ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દેવાની અને આવી રીતે તમારે ચાકુની મદદથી હું તમને અંદર બતાવી દઉં કટ કરીને કે તમારું અહીંયા સ્ટફિંગ કેવું છે. તમે જોઈ શકો છો સ્ટફિંગ આપણું સરસ એવું બધી બાજુથી સેટ થઈ ગયું છે. આ રીતે તમારું સ્ટફિંગ અંદર સેટ થઈ જવું જોઈએ અને એટલું જ આ ટેસ્ટી લાગે છે. આ રીતે ભરેલો બાજરીનો રોટલો આપણે બધા જ બનાવીને રેડી કરી લેવાના. હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણો આ બાજરીનો રોટલો ભરેલો પ્લેટમાં લઈ લીધું છે. એના ઉપર 1 ચમચી જેવું આપણે ચોખ્ખું ઘી લગાવી લઈશું. ઘી લગાવ્યા પછી તમે આ રીતે ભરેલો બાજરીનો રોટલો એકવારથી જરૂરથી ટ્રાય કરજો. આના ઉપર મેં ઘરનું માખણ બનાવીને સર્વ કર્યું છે. આની સાથે ઘરનું માખણ બહુ જ ખૂબ જ ટેસ્ટમાં લાગે છે. તમે હોય તો બનાવતા હોય તો જરૂરથી આની સાથે સર્વ કરજો. ખૂબ આ ગરમ ગરમ બાજરીનો રોટલો એકવારથી ટ્રાય કરજો. કાઠિયાવાડી સ્ટાઇલમાં બનતો બાજરીનો વઘારેલો રોટલો એક કઢાઈ મૂકી દેવાની છે. કઢાઈની અંદર આપણે 2 થી 3 ચમચા જેટલું તેલ લેવાનું છે. તમે અહીંયા કોઈ બી તેલ ખાતા હોય લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું તતળી જાય પછી 1 થી 2 ચમચી જેટલા આદુ મરચાં અને લસણના ટુકડા એડ કરવાના છે અને એને માંથી કાચો સ્વાદ આપણે કાઢી દેવાનું છે. એટલું જ અહીંયા કૂક કરવાનું છે. પછી અહીંયા તમારે ઝીણા સમારેલા કાંદા એડ કરવાના છે. મેં અહીંયા અડધી વાટકી જેટલા ઝીણા સમારેલા કાંદા એડ કર્યા છે અને અડધી વાટકી જેટલા ઝીણા સમારેલા ટમેટાં એડ કર્યા છે. હવે આપણે આ બંને વસ્તુને સરસ રીતે કૂક કરી લેવાનું છે. અહીંયા ટમેટાં સોફ્ટ થઈ જાય એટલું તમારે કૂક કરવાનું છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાનું રહેશે અને બરાબર સરસ રીતે આને કૂક કરી લેવાનું તમારે. તમે જોઈ શકો છો આવી રીતે હલાવતા રહેવાનું, બળવું ના જોઈએ. અહીંયા ટમેટાં તમારા થોડા સોફ્ટ થઈ ગયા છે. પછી આની અંદર આપણે 1 થી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું. 1 થી 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરવાનું. હવે આ બધા મસાલાને તમારે સ્લો ગેસની ફ્લેમ ઉપર સાતળી લેવાના છે. અહીંયા મસાલાને પહેલાં તમારે આવી રીતે તેલની અંદર કૂક કરી લેવાનું. હવે આપણે અહીંયા 1 વાટકી જેટલું દહીં એડ કરવાનું છે. દહીંની અંદર મેં થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરેલું છે અને એને આવી રીતે એડ કરીને તમારે એકદમ સરસ રીતે સતત હલાવતું રહેવાનું. પછી 1 વાટકી જેટલું પાણી એડ કરીને તમારે આની કન્સિસ્ટન્સી સરખી કરી લેવાની છે. દહીંના ગઠ્ઠા ના રહી જાય એ રીતે તમારે મિક્સ કરવાનું છે. તમે અહીંયા દહીં અને જગ્યાએ તમે છાશનો ઉપયોગ બી કરી શકો છો. હવે હમણાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને એને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી અડધી ચમચી જેટલું ગરમ મસાલો પાવડર એડ કરીશું. ગરમ મસાલો પાવડરની જગ્યાએ તમે અહીંયા કોઈ બી કિચન કિંગ મસાલો બી એડ કરી શકો છો. આને બી સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા થોડું આવી રીતે બોઇલ થાય એટલે આની અંદર તમારે બાજરાના રોટલાનો ટુકડો કરીને એડ કરવાનો છે. અહીંયા મેં 1 બાજરાનો રોટલો લીધેલો છે જેને આવી રીતે રફલી તમારે ટુકડા કરી લેવાના. બહુ ઝીણા અહીંયા ટુકડા નહીં કરવાના, આવા મોટા જ કરવાના. અને એ બધા ટુકડા તમે હવે આની અંદર તમારે
એડ કરી દેવાના. આવી રીતે બધા જ રોટલાના ટુકડાને તમારે એડ કરી દેવાના અને સરખી રીતે મિક્સ કરી લેવાનું. ગેસની ફ્લેમ તમારે અહીંયા સ્લો જ રાખવાની. સ્લો ગેસની ફ્લેમ પર તમારે આને હવે કૂક કરવાનું રહેશે. રોટલો અહીંયા તમારો એડ કર્યા પછી એને સરખી રીતે તમારે આ મિશ્રણની અંદર મિક્સ કરી લેવાનું રહેશે. જેટલી તમે રોટલો અહીંયા એડ કરશો એ પ્રમાણે તમારે દહીં કે પછી છાશનો ઉપયોગ કરીને તમારે આમાં એડ કરવાનું છે. હવે આપણે આની અંદર ખટાશ અહીંયા તમને બહુ ન લાગે, કારણ કે અહીંયા ટમેટાં અને દહીં આપણે એડ કરેલું છે, તો એને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. સાકરને એડ કર્યા પછી તમારે સરખી રીતે આને મિક્સ કરી લેવાનું. અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો, અને જો તમને ખટાશ ગમતો હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. હવે આપણે સાકર એડ થઈ ગઈ છે અને મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે આને ઢાંકી દઈશું. પછી 2 થી 3 મિનિટ માટે સ્લો ગેસ ઉપર કૂક થવા દેશું, જેથી રોટલાની અંદર બધા જ મસાલાનો અને છાશ કે દહીંનો ફ્લેવર આવી જાય. 3 મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે સરસ એવું આપણે તેલ છૂટું પડી ગયું છે, અને હલાવીને જોશું તો રોટલાની અંદર બધું જ સરસ ઓબ્ઝર્વ થઈ ગયું છે. આ રીતે તમારો વઘારેલો રોટલો બનીને રેડી થવો જોઈએ. તમને જો બહુ ઘટ લાગે તો તમે છાશ કે દહીં તમે આમાં એડ કરી શકો છો. હવે ઉપરથી થોડુંક આપણે ફ્રેશ કોથમીર એડ કરીશું અને સરખી રીતે આને મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. પછી તમે આ વઘારેલો રોટલો ગરમ ગરમ તમારા બધા ઘરના સભ્યોને સર્વ કરો. ઉપરથી તમે ફ્રેશ કોથમીરથી ગાર્નિશિંગ કરીને તમે આ વઘારે રોટલો ખાઈ શકો છો. તમને જો આના ઉપરથી ચોખ્ખું ઘી ખાવાનું ગમતું હોય તો તમે ઘી નાખીને બી ખાઈ શકો છો. તમને આ રોટલો જ્યારે બી બનાવો ત્યારે જ્યારે તમારે રોટલો એડ કરો ત્યારે તમારે ખાવા બેસો ત્યારે જ તમારે એડ કરવાનો. જો તમે પહેલાંથી જ આ રોટલાને આની અંદર એડ કરીને બનાવીને રાખશો તો તમારો એકદમ જ ઠરી જશે અને તમને ઠંડો ખાવાની મજા નહીં આવે. એટલે આ વઘારે જ રોટલો તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. આવી હવે રેસીપી છે એ છે તમે 1 થી 2 દિવસ સુધી સ્ટોર કરી શકો એવા બાજરીના લોટમાંથી બનતા ઢેબરા. તો આને કેવી રીતે બનાવીશું તે જોઈ લઈએ. બાજરાના લોટમાંથી ઢેબરા બનાવવા માટે તમારે અહીંયા એક વાસણમાં 1 કપ જેવો બાજરીનો લોટ લઈ લેવાનો છે. અહીંયા બાજરીનો લોટ આપણે ચારીને લેવાનો, અને બાજરીનો લોટ હંમેશા તમારે તાજો જ લેવાનો. પછી એની અંદર આપણે અડધો કપ જેટલો આપણે ઘઉંનો લોટ લઈશું. અહીંયા ઘઉંનો ઝીણો લોટ આવે છે એ તમારે લેવાનો. પછી આની અંદર આપણે અડધાથી ઓછું આપણે મકાઈનો લોટ લઈશું. અહીંયા મકાઈનો લોટ બી તમારે ચારીને જ લેવાના. અહીંયા જેટલા બી તમે લોટ યુઝ કરો એ તમારે ચારીને જ યુઝ કરવા. 2 થી 3 ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈશું. અહીંયા ચણાનો લોટ તમારે શેક્યા વગરનો જ યુઝ કરવાનો છે. હવે આપણે આ બધા લોટ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમારે આની અંદર જે બી તમારે લોટ ઓછો વધતો કરવો હોય એ તમે કરી શકો છો. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું અહીંયા તમારે ધ્યાનથી એડ કરવાનું, કારણ કે બાજરીના લોટમાં થોડો ખારાશ હોય છે. એ પ્રમાણે તમારે અહીંયા મીઠું એડ કરવાનું. અડધી ચમચી જેવું હળદર એડ કરીશું. 1 થી 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું આપણે અજમો એડ કરીશું, અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર, 2 થી 3 ચમચી જેવા આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. 1 થી 2 ચમચી જેવા આપણે સફેદ તલ એડ કરવાના. પછી આપણે અડધી વાટકી જેવું આપણે ગોળ એડ કરવાનો છે. અહીંયા ગોળ તમારે એકદમ ઝીણો કરીને અને એડ કરવાનો રહેશે. જો તમે આને આખા ટુકડા રાખીને નાખશો તો તમને આ લોટની અંદર મિક્સ નહીં થાય. એટલે બને એટલો તમારે ઝીણો એડ કરવાનો, ને તો પછી છીણીને બી તમે આમાં એડ કરી શકો છો. અહીંયા ગળ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો કરી શકો છો. હવે આપણે આની અંદર 3 થી 4 ચમચા જેટલું તેલ એડ કરીશું. અહીંયા તેલ તમારું થોડુંક વ્યવસ્થિત એડ કરવાનું. તેલનું પ્રમાણ જો તમારું અહીંયા બરાબર હશે તો તમારા ઢેબરા સરસ એવા બનશે, ચવડ જેવા નહીં બને. પછી આની અંદર આપણે દહીં એડ કરવાનું છે. દહીં અહીંયા તમારું ખાટું થોડુંક હોય એવું એડ કરવાનું. અહીંયા હું 4 થી 5 ચમચા જેટલું દહીં એડ કરું છું. અહીંયા દહીંની જગ્યાએ જો તમારે છાશ લેવી હોય તો તમે અહીંયા અડધી વાટકી જેવી છાશ એડ કરી શકો છો.
કોથમીર એડ કરી દઈશું. પછી આપણે મેથી એડ કરવાની છે. અહીંયા મેં 250 ગ્રામ જેવી મેથી લીધેલી છે, જેને સાફ કરીને અને ધોઈને અને કોરી તમારે કરી લેવાની છે. બહુ પાણીમાં હોય એવી તમારે અહીંયા મેથી નથી લેવાની, આ રીતની તમારે કોરી કરીને લેવાની રહેશે. હવે આપણે આ બધી મેથી એડ કરી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા બધું આપણું સરસ એવું મિક્સ થઈ ગયું છે. આ રીતનું બધું મિક્સ થઈ જવું જોઈએ તમારો લોટ. હવે આપણે આની અંદર જરૂર પ્રમાણે પાણી એડ કરીશું અને સરસ રીતે આને મસળી લેવાનો છે. અહીંયા જે રીતે આપણે બાજરીના રોટલા બનાવતા હોઈએ છીએ અને મસળીએ છીએ લોટને, એ જ રીતે તમારે મસળવાનું છે. અહીંયા પાણીનો ઉપયોગ તમારે બહુ કરવાનો નથી. જે રીતે આપણને જરૂર હોય એ જ પ્રમાણે તમારે આનો લોટ બાંધવાનો છે. અહીંયા બહુ ઢીલો ના થઈ જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ લોટને તમારે 3 થી 4 મિનિટ જેવું મસળવાનું રહેશે, કારણ કે બાજરીનો લોટ છે. જેટલું તમે આને મસળશો એટલા સરસ એવા તમારા ઢેબરા બનશે. તો લોટ સરસ એવો મસળીને રેડી થઈ ગયો છે. લસણ ના ખાતા હોય તો તમે અહીંયા લસણનો ઉપયોગ સ્કીપ કરી શકો છો, પણ આમાં આદુ મરચાં અને લસણનો ટેસ્ટ વધારે સારો લાગે છે, એટલે તમારે થોડાક આગળ પડતા એડ કરવાના. અહીંયા જે આપણે ઘઉંનો લોટ એડ કર્યો છે એ આપણા ઢેબરાને બાઇન્ડિંગ આપશે. ચણાનો લોટ છે એ આપણા ઢેબરાને સોફ્ટ કરશે. તમે જોઈ શકો છો આ રીતનું આપણો અહીંયા લોટ બાંધીને રેડી થવો જોઈએ. હવે આપણે આને આ લોટ પર ઢાંકી દઈશું અને આને 5 થી 10 મિનિટ જેવું આને આપણે રેસ્ટ આપીશું. 10 થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો લોટ આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. હવે આપણે આના ઉપર 1 ચમચી જેવું તેલ એડ કરીશું અને આ લોટને સરસ રીતે મસળી લેશું. ફરીથી આ લોટને તમારે બહુ રાખી નથી મૂકવાનો. જો તમે આ લોટને બહુ રાખી મૂકશો તો આ ઢીલું થઈ જશે. જે પ્રમાણે આપણને જોઈએ છે લોટ એના કરતાં બી આ ઢીલું થઈ જશે, કારણ કે આમાં મેથી આપણે એડ કરી છે, એનું બી પાણી છૂટે. અહીંયા આપણો લોટ સરસ એવો મસળી ગયો છે. હવે આપણે આ લોટમાંથી મીડિયમ સાઇઝના ગુલ્લા વાળી લઈશું. પહેલા આ રીતે તમારે મીડિયમ સાઇઝના ગુલ્લા વાળી લેવાના છે. ગુલ્લા વાળતી વખતે તમારા હાથમાં લોટ ચીપકે તો હાથમાં થોડું તમારે તેલ લગાવી લેવાનું. આ રીતે આપણે ગુલ્લા બનાવી લઈશું બધા. અહીંયા આપણા બધા જ ગુલ્લા વાળીને રેડી છે. તો હવે આપણે ઢેબરા બનાવવાનું શરૂ કરીએ. એટલો લઈ લઈશું અને એના પર આપણે થોડુંક તેલ લગાવી લઈશું. પછી જે આપણે ગુલ્લું બનાવીને રાખ્યું હતું એ આપણે મૂકીશું અને વેલણ ઉપર બી તમારે થોડું તેલ લગાવી લેવાનું અને આને આપણે વણી લેશું. વણતા જ ટાઈમે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ હલકા હાથે આને વણવાનું રહેશે. તમને જો અહીંયા લાગે કે ચીપકે છે અને લોટ તમારો ઢીલો બહુ થઈ ગયો છે તો તમે થોડો કોરો લોટ બી લઈ શકો છો. આ રીતે તમારે વણવાની છે. આની થિકનેસ તમારે આપણે નોર્મલ થેપલા કરીએ છીએ એના કરતાં થોડાક જાડા રાખવાના છે. આ અહીંયા તમારે બહુ પતલા નથી વણવાના, આ રીતના થોડાક જાડા રાખવાના. હવે આપણે આને શેકી લઈએ. જ્યારે તમે આને વણો પછી આને તમારે રવા નથી દેવાનું. જો રવા દેશો તો તમે આ ઢીલું થઈ જશે લોટ અને તૂટી જશે. તો હવે આપણે આને શેકી લઈએ. ગેસ ચાલુ કરીને આપણે તવી મૂકી દઈશું. તમે અહીંયા કોઈ બી તવી લઈ શકો છો, નોનસ્ટિક લોખંડ જે તમારે લેવી લઈ શકો છો. હવે આપણે એના ઉપર થોડું 2 થી 3 ટીપા જેટલું તેલ એડ કરીશું અને એને આપણે સ્પ્રેડ કરી દઈશું. પછી જે આપણે આ ઢેબરા વણીને રાખ્યું હતું એ આપણે ધીરેથી મૂકી દઈશું અને લો ટુ મીડિયમની ફ્લેમ ઉપર આપણે આને થવા દઈશું. આ 1 થી 2 મિનિટ જેવું થાય એટલે આપણે આને ધીરેથી પલટાવવાનું રહેશે.
આવી રીતે થોડું બદામી રંગનું થાય એટલું તમારે થાય પછી આને પલટાવવાનું. 2 મિનિટ જેવું થાય એટલે તમારે આને પલટાવીને ચેક કરવાનું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું સરસ એવું બદામી રંગનું શેકાયું છે. હવે આપણે આના ઉપર તેલ એડ કરીશું થોડું અને આજુબાજુમાં બી તેલ એડ કરીશું અને પછી આપણે સ્લો ગેસ ઉપર આને શેકવાનું છે. આ રીતે પલટાવી લઈશું અને ઉપરથી બી આપણે થોડું તેલ એડ કરીશું. આને તમારે સ્લો ગેસ પર જ શેકવાનું, ઉતાવળ કરવાની નથી. જો તમે આને ફાસ્ટ ગેસ પર શેકશો તો આ ઉપરથી તો ક્રિસ્પી થશે પણ અંદરથી કાચું રહી જશે કારણ કે આમાં બાજરીનો લોટ છે. આ રીતે તમારે પરાવતું જવાનું અને દબાવીને સરસ બાજુ બંને બાજુથી જ્યાં સુધી સરસ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી તમારે શેકવાનું રહેશે. અહીંયા એક ઢેબરાને શેકતા 3 થી 4 મિનિટ જેવું લાગે છે. અહીંયા આપણો ઢેબરો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને એક આવી કાણાવાળી ડીશમાં આવી રીતે મૂકી દઈશું જેથી એની જે વરાળ હશે એ બધી નીકળી જશે. જો તમે ડાયરેક્ટ એને કોઈ વાટકામાં કે થાળીમાં મૂકશો તો આ સોફ્ટ બની જશે. એટલે આવી રીતે કાણાવાળી ડીશ હોય કે ટ્રે હોય એમાં તમારે પહેલા મૂકવાનું, પછી જ તમારે જે ડબ્બામાં તમારે સ્ટોર કરવાના હોય એમાં તમે મૂકી શકો છો. અને આવી જ રીતે આપણે બધા જ બનાવીને રેડી કરી લઈએ. અહીંયા આપણા બધા જ ઢેબરા શેકીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા ઢેબરા એકદમ જ સોફ્ટ અને ક્રિસ્પી બન્યા છે. તમે જોઈ શકો છો. આ રીતે તમે એકવારથી જરૂરથી બનાવજો. આ ઢેબરાને તમે 1 થી 2 દિવસ માટે તમે આરામથી સ્ટોર કરી શકો છો. આ સવારે નાસ્તામાં ચા જોડે બી બહુ ટેસ્ટી લાગે છે. આ રીતે તમે બાજરીના લોટમાંથી અલગ અલગ વાનગીઓ બનાવીને ખાઈ શકો છો અને ફટાફટ બી બને છે અને મજા બી આવે છે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. તો આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.